હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે કંઈક ચટપટું બનાવવા જઈ રહ્યા છે અને એ છે દાલ પકવાન. ફ્રેન્ડ્સ, આ તો એના સર્વિંગ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, પણ મેઇન તો આપણી આ ડીશ છે કે જુઓ, આ પકવાન અને દાલ. તો રેસીપી બહુ જ ઓછા ટાઈમમાં બને એવી છે અને ખૂબ જ ચટપટી અને સરસ લાગે એવી છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, મેં 1 કપ મેંદો લીધો છે અને એની સાથે 1/4 કપ મેં કોર્નફ્લોર લીધો છે. એનાથી ક્રિસ્પીનેસ સરસ આવશે. હવે એમાં હું મીઠું ઉમેરી દઈશ સ્વાદ પ્રમાણે, એટલે મેં 1 ચમચી મીઠું ઉમેર્યું છે અને ઉપરથી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને લોટને બરોબર મોઈ લઈશ. ફ્રેન્ડ્સ, પકવાન બનાવવા માટે તમારું મોવણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ, એટલે કે મુઠ્ઠીવાળો એ રીતે. અને હવે પછી તમારે ધીરે ધીરે પાણી રેડી અને લોટ બાંધી દેવાનો છે. લોટ તમારે ના બહુ કઠણ ના બહુ ઢીલો એવો બાંધવાનો છે અને પછી એ લોટને ઢાંકી અને 30 મિનિટ માટે સાઈડ ઉપર રહેવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ 4 કલાક મેં પલાળેલી ચણાની દાળ છે. જો ચણાની દાળ બરાબર કમ્પ્લીટ પલળી ગઈ છે, હવે એને આપણે બાફી લઈશું. તો એ કુકરમાં નાખી અને કુકરમાં નાખ્યા પછી એમાં મીઠું, હળદર અને હિંગ નાખવાની છે. ઉપર 1 ગ્લાસ પાણી નાખવાનું છે અને મીડિયમ ગેસ ઉપર એને 3 વિસલ મારી દેવાની. દાળ બફાવી જોઈએ પણ ગળવી ના જોઈએ, આખી રહેવી જોઈએ. એ રીતે તમારે બાફી લેવાની છે. ફ્રેન્ડ્સ, આપણું કુકર વિસલથી ઠંડુ પણ પડી ગયું છે અને જુઓ દાળ બફાઈ ગઈ છે. દાળ બફાઈ છે ખરી પણ ગળી નથી ગઈ. જો એકદમ સરસ બફાઈ ગઈ છે પણ બધી જ દાળ આખી છે. બસ તમારે આ રીતે બાફી લેવાની છે. હવે ચમચાથી ફેરવી દેવાની એટલે થોડોક રસો જાડો થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર માટે મસાલો રેડી કરીએ. તો આ ચણાનો લોટ મેં 1 ચમચી લીધો છે. એની સામે મેં 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું છે, 1 ચમચી હળદર છે, 2 ચમચી મેં ધાણા જીરું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે મેં 1 થી 1.25 ચમચી જેટલું મારા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અને એ બધાને તમારે પહેલાં કોરું મિક્સ કરી દેવાનું અને પછી થોડું થોડું પાણી રેડી અને એક જાડી પેસ્ટ રેડી કરી દેવાની છે. જો આપણી પેસ્ટ આ રીતે રેડી થઈ ગઈ છે. હવે આપણે વઘાર માટે તાંસળામાં 1 ટેબલ સ્પૂન તેલ મૂકી અને એમાં જીરું નાખી દઈશું. અને જીરું નાખ્યા પછી એમાં મેં 3 લવિંગ નાખ્યા છે, 1 લીલું મરચું સમારેલું અને 1 ચમચી લાલ મરચું એ નાખી અને 2 આખા લાલ મરચાં નાખ્યા અને એ નાખીને હલાવી લીધું. એ હલાવીને 5 સેકન્ડ પછી આપણી જે પેસ્ટ રેડી કરી હતી ને એ અંદર નાખી દેવાની. એ નાખી અને તમારે એને બરાબર હલાવી લેવાનું છે અને અડધીથી 1 મિનિટ થોડું થવા દેવાનું છે, એટલે તમારું તેલ છૂટું પડી જશે. તેલ છૂટું પડે અને મસાલો બરાબર શેકાઈ જાય પછી તમારે દાળનું મિક્સર અંદર ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, હવે દાળનું મિક્સર આપણે અંદર ઉમેરી દીધું છે. હવે એને બરાબર હલાવી લઈશું. થોડુંક જરૂર પૂરતું પાણી ઉમેરીશું અને એને 10 થી 15 મિનિટ એકદમ સ્લો ગેસ ઉપર એને ઉકળવા દઈશું, એટલે આપણી એકદમ સરસ દાળ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આપણી આ દાળ સીમર થાય છે ને ત્યાં સુધી આપણે તેલ ગરમ મૂકી અને આપણે પકવાનની તૈયારી કરીએ. તો અમે તેલ મૂકી દીધું છે. હવે જે લોટ આપણે રેસ્ટ પર રાખ્યો હતો ને એને ફરી 1 મિનિટ એકદમ હલકા હાથે, બહુ વજન દઈને નહીં, હલકા હાથે તમારે થોડો મસળી લેવાનો છે અને એનામાંથી પૂરી વણવાની છે. તો પૂરી તમારે થોડી મોટી વણવાની અને એક સરખી વણવા માટે મેં ડબ્બાના ઢાંકણથી અને કાપીને એક સરખી બનાવી છે અને બીજું મેં સિંગલ સર્વિંગ માટે વાડકીથી નાના શેપની પણ બનાવી છે. તો બંને પૂરી હું તમને વણીને બતાવું છું. ફ્રેન્ડ્સ, જો આ રીતે ડબ્બાનું ઢાંકણ મૂકી અને એક સરખા પકવાન બનાવી હવે એને ફોકથી આવી રીતે કાણા પાડી દેવાના છે, જેથી પકવાન ફૂલવા ના જોઈએ. ફૂલે તો એ સોફ્ટ થઈ જશે. આવી રીતે તમે કરશો ને એટલે સેજ પણ ફૂલશે નહીં અને એકદમ ક્રિસ્પી પકવાન રેડી થશે. તો આ રીતે વણવાના. અને બીજા મેં નાના પૂરી જેવા પણ વણ્યા છે, એ હું તમને તળીને બતાવું છું. હવે આને સ્લો ગેસ ઉપર ધીરે ધીરે તળવાના છે, પણ તમારે ઉપર આવું તેલ નાખતા જવાનું, એટલે તમારા બંને બાજુથી ફટાફટ તળાઈ જશે અને કલર પણ સરસ આવશે. તો આ રીતે આપણે બધા પકવાન તળી લઈએ. જો મેં બધા પકવાન તળી લીધા. હવે આપણી દાળ રેડી થઈ ગઈ છે. હવે ધાણાથી એને ગાર્નિશ કરી દઈએ અને ચલો આપણે એને સર્વ કરીએ. તો સર્વ કરવા માટે મેં ગળી ચટણી, લીલી ચટણી અને આ ડુંગળી, ટામેટાં, ધાણા અને લીંબુ લીધા છે. તો ચલો હવે આપણે એને કેવી રીતે એનું પ્લેટિંગ કરવાનું તે જોઈએ.
તો ફ્રેન્ડ્સ, એક તો આ રીતે, પહેલી રીતે આ રીતે થાય કે તમારે પકવાન અલગ મૂકવાના, દાળ બોલમાં રાખવાનો, એની ઉપર તમારે લીલી ચટણી, ગળી ચટણી, ડુંગળી, ટામેટાં, ધાણા નાખી અને સર્વ કરવાનું. ફ્રેન્ડ્સ, હવે હું તમને બીજી રીતે સિંગલ સર્વિંગ કે આવી રીતે પડિયામાં નાના પકવાનને પીસ કરીને મૂકવાના, એની ઉપર દાળ, ટામેટાને જે આપણું સલાડ છે એ અને ચટણી નાખીને તમે આ રીતે સિંગલ સર્વિંગ પણ કરી શકો છો. તમને જે રીતે ફાવે એ રીતે તમે એને લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ બહુ ટેસ્ટી રેસિપી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ.